चेप्टर बीजो पोस्ट ऑफिस साहित्य प्रकार से वार्ता तेमना लेखक है गौरीशंकर जोशी तेमनु उपनाम है धूमकेतु तेमनो जन्म 12 डिसेम्बर 1892 और तेमनु अवसान 11 मार्च 1965। गौरीशंकर गोवर्धनराम जोशी धूमकेतुनो जन्म सौराष्ट्रना वीरपुर में थयो हतो। ईस्वी सन 1920 अंग्रेजी संस्कृत विषयों साथ स्नातक थया। गोंडल राज्यनी रेलवे ऑफिस में तेमज ए पछी गोंडलनी हाईस्कूल में नौकरी करी ईस्वी सन 1923 अमदावाद में स्थायी थया। बालपण में सांभळेली वार्ताओ बाल्यावस्थानो वाचन शोक श्रीमान नथुराम शर्मा आश्रमनो पुस्तकालय आसपासनी प्रकृति आदि धूमकेतुना साहित्य सर्जनना प्रेरक बळो रह्या छे। नवलिका नवलकथा निबंध चरित्र नाटक एम विविध साहित्य स्वरूपों में तेमणे करेला खेडाणथी गुजराती साहित्य समृद्ध थयुं छे। टूंकी वार्ताना स्वरूप घड़तरमां तेमनो महत्वनो फाळो रह्यो छे। तेमनी वार्ता पोस्ट ऑफिसना ध लेटर अनुवादने विश्वकक्षाना उत्तम वार्ताओना संपादनमां स्थान मळ्युं छे। तणखामंडळ भाग 1-4 अवशेष प्रदीप त्रिभेटो आकाशदीप जेवा 24 वार्ता संग्रहमां 400 जेटली नवलिकाओ तेमणे आपी छे। भावनाशील पात्रोनुं निर्माण काव्यमय वर्णनो अने मनोहर गद्य शैलीने लीधे एमनी वार्ताओ आकर्षक बनी छे। चौला देवी आम्रपाली वैशाली तेमज ध्रुवदेवी एमनी ऐतिहासिक नवलकथाओ छे। पृथ्वीश राजमुकुट पराजय अने जीवनना खंडेर जेवी सामाजिक नवलिकाओ तेमने आपी छे। जीवनपथ जीवनरंग तेमनी आत्मकथाना पुस्तकों छे। जीवनचक्र पगडंडी जीवन विचारणा वगैरे एमना निबंध संग्रहों छे। एकलव्य अने बीजा नाटकों तेमज ठंडी क्रूरता अने बीजा नाटकों एमना नाट्य संग्रहों छे। खलील जिब्रानना ध प्रोफेट नो अनुवाद विदय वेड़ाए एमनु नोंधपात्र प्रदान छे। ईस्वी सन 1935 तेमने रणजीतराम सुवर्णचंद्रक मळेलो अने ईस्वी सन 1953 तेमने नर्मद चंद्रक अर्पण थयेलो। ईस्वी सन 1944 वडोदरामां मळेला गुजराती साहित्य परिषदना अधिवेशनमां साहित्य विभागना प्रमुख हता। पोस्ट ऑफिसे मात्र धूमकेतुनी ज नहीं परंतु गुजराती साहित्यने नोंधपात्र कृति तरीके पोखाय छे। समग्र वार्ताना केन्द्रमां अली डोसो कोचमेन छे। एक जमानामां शिकारी हतो, तरफरता प्राणीओने जोईने आनंद लूटतो हतो। आजे दीकरी मरियमना विरह अग्निमां शेकાઈ રહ્યો છે। મરિયમની ટપાલ લેવા પોસ્ટ ઓફિસમાં વહેલી સવારથી આટા મારે છે। નિયમિત પોસ્ટ ઓફિસમાં એ ઉપહાસનો પાત્ર બની ગયો છે। પોસ્ટ માસ્તર પોતે જેવી પરિસ્થિતિમાં મુકાઈ જાય છે કે એમને અલીની વેદના વ્યથા સમજાય છે। લેખકે કથાની ગૂંથણી સરસ કરી છે। એક તરફ સંવેદનશીલ માનવીનું મન છે તો બીજી તરફ જળતંત્ર છે। આ બંને પરિસ્થિતિની વચ્ચે બે પિતાના હૃદયનું સંવેદન સાંપ્રત જીવન માટે બૂથ બની જાય છે। પાછલી રાત્રિનું ગુરુ આકાશ માનવ જીવનમાં અનેક સુખદ યાદગીરી ચમકી રહે તેમ નાના મોટા તારાઓથી ચમકી રહ્યું હતું। ઠંડા પવનના સુસવાટાથી પોતાના જૂના અને ફાટેલા જભાને શરીરે વધારે ને વધારે લપેટી લેતો એક વૃદ્ધ ડોસો શહેરના મધ્યભાગમાં જે થઈને જતો હતો। સ્વાધીન અવસ્થા ભોગવતા કેટલાક ઘરોમાંથી આ વખતે ઘંટીનો મધુર લાગતો અવાજ સ્ત્રીઓના ઝીણા સ્વર સાથે આવતો હતો। એકાદ કૂતરાનો અવાજ, કોઈક વહેલા ઉઠનારા પગરખાનો છેટેથી સંભળાતો શબ્દ કે કોઈ અકાળે જાગેલા પક્ષીનો સ્વર, એ સિવાય શહેર તદ્દન શાંત હતું। લોકો મીઠી નિંદ્રામાં ઘોળતા હતા અને શિયાળાની ઠંડીથી રાત્રિ વધારે ગાઠ બનતી હતી। કહે નહીં છતાં કતલ કરી નાખે એવી મીઠા મનુષ્યના સ્વભાવ જેવી શિયાળાની ઠંડી કાતિલ હથિયારની માફક પોતાનો કાબુ સર્વત્ર ફેલાવી રહી હતી। વૃદ્ધ ડોસો ધ્રુતો નિશાંત રીતે ડગમગ ચાલતો શહેરના દરવાજા બહાર થઈ એક સીધી સડક પર આવી પહોંચ્યો ને ધીમે ધીમે પોતાની જૂની ડાંગના ટેકાથી આગળ વધ્યો। સડકની એક બાજુ ઝાડોની હાર હતી અને બીજી બાજુ શહેરનો ભાગ હતો। અહીં ઠંડી વધારે હતી અને રાત્રિ વધારે શીમણી બનતી હતી। પવન સોસરવો નીકળી જતો હતો કે શુક્રના તારાનું મીઠું તેજ બરફ પડે તેમ પૃથ્વી ઉપર ઠંડીના કડકા જેવું પડતું હતું। જ્યાં બાગનો છેડો હતો ત્યાં છેલ્લામાં છેલ્લી ઢબનું એક રોનકદાર મકાન હતું। તેની બંધ બારીમાં બારણામાંથી દીવાનો ઉજાસ બહાર પડતો હતો। ભાવિક મનુષ્ય દાતારનું શિખર જોઈ જેમ શ્રદ્ધાથી આનંદ પામે તેમ વૃદ્ધ ડોસો આ મકાનની લાકડામાંથી કમાન જોઈ આનંદ પામ્યો।
कमान पर एक जरी पुराना पाटिया में नवा अक्षरे लख्यो हतुं पोस्ट ऑफिस। डोसो ऑफिस ने बाहर पड़थार पर बैठो। अंदर थी कंक चौक्स अवाज आवतो न हतो, पण बे चार जना काम में होय तेम व्यवहारिक घूसफूस थती हती। पोलिस सुप्रिटेन्डेंट अंदर थी अवाज आव्यो। डोसो चमक्यो पण पाछो शांत बनीने बैठो। श्रद्धा अने स्नेह आटले ठंडी में अने उष्मा आपी रह्या हता। अंदर थी अवाज पर अवाज आववा लाग्या। कारकुन अंग्रेजी कागळना सरनामा बोली बोलीने पोस्टमैन तरफ नाखतो जतो हतो। कमिश्नर, सुप्रिटेन्डेंट, दीवान साहेब, लाइब्रेरियन, एम एक पछी एक अनेक नाम बोलवानो अभ्यासी कारकुन झपाटाबंध कागळो फेंकी जतो हतो। एवामां अंदर थी एक मश्करी भर्यो अवाज आव्यो। कोचमैन अली डोसा, वृद्ध डोसो हतो, ત્યાંથી બેઠો થયો। શ્રદ્ધાથી આકાશ સામે જોયું અને આગળ વધ્યું। એણે બારણા પર હાથ મૂક્યો। ગોકળભાઈ, કોણ? કોચમેન અલી ડોસાના કાગળ કીધો ના, હું આવ્યો છું। જવાબમાં નિષ્ઠુર હાંસી આવ્યું। સાહેબ, આ એક ગાંડો ડોસો છે, એ હંમેશા પોતાનું કાગળ લેવા પોસ્ટ ઓફિસે ધક્કો ખાય છે। કારકુને આ શબ્દ પોસ્ટ માસ્તરને કહ્યા, ત્યાં તો ડોસો પોતાના સ્થાન પર બેસી ગયો હતો। 5 વર્ષ થયા એ જગ્યાએ બેસવાનો તેને અભ્યાસ હતો। અલી મૂળ હોશિયાર શિકારી હતો, પછી ધીમે ધીમે તે અભ્યાસમાં એવો કુશળ બન્યો કે હંમેશા જેમ અફીણને અફીણ લેવું પડે તેમ અલીને શિકાર કરવો પડે। ધૂળની સાથે ધૂળ જેવા બની જતા કાબરચિત્રા તેતર પર અલીની દ્રષ્ટિ પડે કે તરત તેના હાથમાં તેતર આવી જ પડ્યું હોય એની તીક્ષ્ણ દ્રષ્ટિ સસલાની ખોમાં જઈ પહોંચતી। આસપાસના સૂકા પીળા કાસડા નાકે રાકડાના ઘાસમાં સંતાઈને સ્થિર કાન કરી બેઠેલા ચતુર સસલાના ભૂરા મેલા રંગને ક્યારેક ખુદ શિકારી કરતા જુદો ન પાડી શકતા। આગળ વધી જતા ને સસલું બચી જતું, પરંતુ ઇટાલીના ગરુડ જેવી અલીની દ્રષ્ટિ બરાબર સસલાના કાન પર ચોટતી અને બીજે જ પડે તે રહેતું નહીં। વળી ક્યારેક અલી મચ્છીમારનો મિત્ર બની જતો, પણ જ્યારે જીવન સંધ્યા પહોંચતી લાગે ત્યાં આ શિકારી અચાનક બીજી દિશામાં વળી ગયો। એની એકની એક દીકરી મરિયમ પરણીને સાસરે ગઈ। એના જમાઈને લશ્કરમાં નોકરી હતી, તેથી તે પંજાબ તરફ તેની સાથે ગઈ હતી અને જેને માટે તે જીવન નિભાવતો હતો તે મરિયમના છેલ્લા 5 વર્ષ થયા કાંઈ સમાચાર હતા નહીં। હવે અલીએ જાણ્યો કે સ્નેહ અને વિરહ શું છે। પહેલાં તો એ તેતરના બચ્ચાને આકુળ વ્યાકુળ દોડતો જોઈ હસતો, આ એનો શિકારનો આનંદ હતો, શિકારનો રસ અને એની નશેનશમાં ઉતરી ગયો હતો। પરંતુ જે દિવસે મરિયમ ગઈ ને તેને જિંદગીમાં એકલતા લાગી તે દહાડાથી અલી શિકારે જતા શિકાર ભૂલી સ્થિર દ્રષ્ટિથી અનાજના ભરચક લીલા ખેતર જોઈ રહ્યો। એને જિંદગીમાં પહેલી વખત સમજાયું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ છે। પછી તો એક દિવસ અલી એક ખાખરાના ઝાડ નીચે બેસીને હૈયાફાટ રોયો। ત્યાર પછી હંમેશા સવારમાં 4 વાગે ઉઠીને તે પોસ્ટ ઓફિસે આવતો। એનું કાગળ તો કોઈ દિવસ હોય પણ નહીં, પણ મરિયમનો કાગળ એક દિવસ આવશે એવી ભક્તના જેવી શ્રદ્ધામાં ને આશાભર્યા ઉલ્લાસમાં તે હંમેશા સૌથી પહેલો પોસ્ટ ઓફિસે આવીને બેસતો। પોસ્ટ ઓફિસ કદાચ જગતમાં સૌથી રસહીન મકાન એનું ધર્મક્ષેત્ર તીર્થસ્થાન બન્યું। એક જ જગ્યાએ ને એક જ ખૂણે તે હંમેશા બેસતો। એને એવો જાણ્યા પછી સૌ હસતા, પોસ્ટમેન મશ્કરી કરતા ને ક્યારેક મજાકમાં એનું નામ દઈ એને એ જગ્યા પરથી પોસ્ટ ઓફિસના બારણા સુધી કાગળ ન હોવા છતાં ધક્કો ખવરાવતા અખૂટ શ્રદ્ધા અને ધૈર્ય હોય તેમ એ હંમેશા આવતો અને દરરોજ ઠાલે હાથે પાછો જતો। અલી બેઠો હતો એટલામાં એક પછી એક પટાવાળાઓ પોતપોતાની પોસ્ટ ઓફિસના કાગળો લેવા આવવા લાગ્યા। ઘણું કરીને પટાવાળા એ 20મી સદીમાં અધિકારીઓ અને સ્ત્રીઓના ખાનગી કારભારી જેવા છે, એટલે આખા શહેરના દરેકે દરેક ઓફિસના ખાનગી ઇતિહાસ અત્યારે વંચાતો, કોઈના માથા પર સાફો તો કોઈના પગમાં ચમચમાટી કરે તેવા બૂટ, એમ સૌ પોતપોતાનો વિશિષ્ટ ભાવ દર્શાવતા હતા। એટલામાં બારણું ખુલ્યું। દીવાના અજવાળામાં સામેની ખુરશી પર તુમડા જેવું માથું ને હંમેશનો દિલગીરીભર્યો ઉદાસીન જેવો ચહેરો લઈ પોસ્ટ માસ્તર બેઠા હતા। કપાળ પર, મોં પર કે આંખમાં ક્યાંય તેજ નહોતા। ત્યારે માણસ ઘણું કરીને ગોલ્ડ સ્મિથનો વિલેજ સ્કૂલ માસ્તર, આ સદીનો કારકુન કે પોસ્ટ માસ્તર હોય છે। અલી પોતાની જગ્યાએથી ખસ્યો નહીં। પોલીસ કમિશનર, કારકુને બૂમ પાડીને એક થનગનાટ કરતા જુવાને પોલીસ કમિશનરના કાગળ લેવા હાથ આગળ ધર્યો। સુપ્રિન્ટેન્ડેન્ટ, બીજો એક પટાવાળો આગળ આવ્યો અને
आम ने आम ए सहस्त्र नामावली विष्णु भक्तनी जेम कारकुन हमेशा पढ़ी जतो। अंते सब चाल्या गया। अली उठ्यो, पोस्ट ऑफिस में चमत्कार होय तेम तेणे प्रणाम करी चाल्यो गयो। अरे सैकाओ, पहलानो गामडियो, आ माणस गांडो छे? पोस्ट मास्तरे पूछ्यू। हाँ कोण? अली, ना। हाँ साहेब, 5 वर्ष थया। गमे तेवी ऋतु होय छतां कागळ લેવા આવે છે, એનું કાગળ ભાગ્યે જ હોય છે, કારકુને જવાબ આપ્યો। કોણ નવરું બેઠું છે હંમેશા, તે કાગળ ક્યાંથી હોય? અરે સાહેબ, પણ એનું મગજ જ ચસકી ગયું છે, તે પહેલાં બહુ પાપ કરતો, એમાં કોઈ થાનકમાં દોષ કર્યો, ભાઈ કર્યા ભોગવવા છે। પોસ્ટમેને ટેકો આપ્યો। ગાંડા બહુ વિચિત્ર હોય છે। હા, અમદાવાદમાં મેં એક વખત એક ગાંડો જોયો હતો, તે આખો દિવસ ધૂળના ઢગલા પર ઢગલા જ કરતો, બસ બીજું કાંઈ નહીં। બીજા એક ગાંડાને હંમેશા નદીને કાંઠે જઈ સાંજે એક પથ્થર પર પાણી રેડવાની ટેવ હતી। અરે એક ગાંડાને એવી ટેવ હતી કે આખો દિવસ આગળ ને પાછળ ચાલ્યા જ કરે। બીજો એક કવિતા ગાયા કરતો હતો, એક જણ પોતાને ગાલે લપાટા માર્યા કરતો હતો અને પછી કોઈક મારે છે એમ માનીને રોયા કરતો। આજે પોસ્ટ ઓફિસમાં ગાંડાનું પુરાણ નીકળ્યું હતું। હંમેશા આવું એકાદ પ્રકરણ છેડીને તેના પર 2-4 મિનિટ વાત કરી આરામ લેવાની ટેવ, લગભગ બધા જ નોકર વર્ગમાં દારૂની ટેવની જેમ પેસી ગઈ છે। પોસ્ટ માસ્તર છેવટે ઉઠ્યા અને જતા જતાં કહ્યું, માળું ગાંડાની પણ દુનિયા લાગે છે, ગાંડા આપણને ગાંડા માનતા હશે અને ગાંડાની સૃષ્ટિ કવિની સૃષ્ટિ જેવી હશે। છેલ્લા શબ્દ બોલતા પોસ્ટ માસ્તર હસીને ચાલ્યા ગયા। એક કારકુન વખત મળીએ જરા, ગાંડા ઘેલો જોડી કાઢતો ને એને સૌ ખીજવતા। પોસ્ટ માસ્તરે છેલ્લું વાક્ય એટલા માટે હસતા હસતા એના તરફ કરીને કહ્યું હતું। પોસ્ટ ઓફિસ હતી તેવી શાંત બની રહી। એક દિવસ અલી 2-3 દિવસ સુધી આવ્યો નહીં। પોસ્ટ ઓફિસમાં અલીનું મન સમજી જાય એવી સહાનુભૂતિ કે વિશાળ દ્રષ્ટિ કોઈનામાં ન હતી, પણ એ કેમ ન આવ્યો એવી કૌતુક બુદ્ધિ સૌને થઈ। પછી અલી આવ્યો, પણ તે દિવસે એ હાંફતો હતો અને તેના ચહેરા પર જીવન સંધ્યાના સ્પષ્ટ ચિહ્ન હતા। આજે તો અલીએ અધીરા બનીને પોસ્ટ માસ્તરને પૂછ્યું, માસ્તર સાહેબ, મારી મરિયમનો કાગળ છે? પોસ્ટ માસ્તર તે દિવસે ગામ જવાની ઉતાળમાં હતા ને તેમનું મગજ સવાલ ઝીલી શકે તેટલું શાંત ન હતું। ભાઈ તમે કેવા છો? મારું નામ અલી, અલીનો અશબ્દ જવાબ મળ્યો। હા, પણ અહીં કાંઈ તમારી મરિયમનું નામ નોંધી રાખ્યું છે? નોંધી રાખો ને ભાઈ, વખત છે ને કાગળ આવે ને હું ન હોઉં તો તમને ખપ આવે। પોણે જિંદગી શિકારમાં ગાળી હોય એને શી ખબર કે મરિયમનું નામ એના પિતા સિવાય બીજાને મન 2 પૈસા જેટલી કિંમતનું છે? પોસ્ટ માસ્તર તપી ગયા, ગાંડો છે કે શું? જાજા, તારો કાગળ આવશે તો કોઈ ખાઈ નહીં જાય। પોસ્ટ માસ્તર ઉતાવળમાં ચાલ્યા ગયા અને અલી ધીમે પગલે બહાર નીકળ્યું। નીકળતા નીકળતા એક વખત ફરીને પોસ્ટ ઓફિસ તરફ જોઈ લીધું। આજે એની આંખોમાં અનાથના આંસુની છાલક હતી, અશ્રદ્ધા ન હતી પણ ધૈર્યનો અંત આવ્યો હતો। અરે હવે મરિયમનો કાગળ ક્યાંથી પહોંચે? એક કારકુન એની પાછળ આવતો લાગ્યો। અલી તેના તરફ ફર્યો। ભાઈ, કારકુન ચમક્યો, પણ તે સારો હતો કેમ? જો આ મારી પાસે છે એમ કહી પોતાની એક જૂની પતરાની ડાબડી હતી તેમાંથી અલીએ 5 ગિની કાઢી જોઈ કારકુન ભડક્યો। ભડકશો નહીં, તમારે આ ઉપયોગી ચીજ છે, મારે હવે તેનો ઉપયોગ નથી, પણ એક કામ કરશો? શું? આ ઉપર શું દેખાય છે? અલીએ શૂન્ય આકાશમાં સામે આંગળી ઝીંધી, આકાશ ઉપર અલ્લાહ છે, તેની સાક્ષીમાં તમને પૈસા આપું છું, તમારે મારી મરિયમનો કાગળ આવે તો પહોંચાડવો। કારકુન આશ્ચર્યમાં સ્થિર ઊભો, ક્યાંથી ક્યાં પહોંચાડવો? મારી કબર ઉપર? હે, સાચું કહું છું, આજ હવે છેલ્લો દિવસ છે। અરે રે, છેલ્લો? મરિયમ ન મળી, કાગળે ન મળ્યો? અલીની આંખમાં ઘેન હતું. કારકુન ધીમે ધીમે તેનાથી છૂટો પડી ચાલ્યો ગયો. તેના ખીચામાં 3 તોલા સોનું પડ્યું હતું. પછી અલી કોઈ દિવસ દેખાયો નહીં અને તેની ખબર કાઢવાની ચિંતા તો કોઈને હતી જ નહીં. એક દિવસ પોસ્ટ માસ્તર જરાક અફસોસમાં હતા. એમની દીકરી દૂર દેશાવરમાં માંદી હતી અને તેના સમાચારની રાહ જોતા એ શોકમાં બેઠા હતા. ટપાલ આવી અને કાગળનો થોક પકડ્યો. રંગ ઉપરથી પોતાનું કવર છે એમ ધારી પોસ્ટ માસ્તરે ઝપાટાબંધ એક કવર ઉંચકી લીધું, પણ એના ઉપર સરનામું હતું કોચમેન અલી ડોસા. વીજળીનો આંચકો લાગ્યો હોય તેમ એણે તે નીચે નાખી દીધું. દિલગીરી અને ચિંતાથી થોડીક ક્ષણમાં એમનો
અધિકારીનો કડક સ્વભાવ જતો જતો રહી માનવ સ્વભાવ બહાર આવ્યો. એમને એકદમ સાંભળ્યું છે કે પહેલાં ડોસાનું કવર અને કદાચ એની દીકરી મરિયમનું. લક્ષ્મીદાસ એમને એકદમ બૂમ પાડી. લક્ષ્મીદાસ તે જ માણસ હતો કે જેને અલીએ છેલ્લી ઘડીએ પૈસા આપ્યા હતા. કેમ સાહેબ, આ તમારા કોચમેન અલી ડોસા આજે હવે ક્યાં છે એ તપાસ કરશું. તે દિવસે પોસ્ટમાસ્ટરના સમાચાર ન આવ્યા. આખી રાત્રે શંકામાં વિતાવી બીજે દિવસે સવારે 3 વાગ્યામાં તે ઓફિસમાં બેઠા હતા. 4 વાગ્યે અલી ડોસા આવે કે હું પોતે જ તેને કવર આપું એવી આજ એમની ઈચ્છા હતી. વૃદ્ધ ડોસાની સ્થિતિ પોસ્ટમાસ્ટર હવે સમજી ગયા હતા. આજ આખી રાત તેમણે સવારે આવનાર કાગળના ધ્યાનમાં ગાળી હતી. 5-5 વર્ષ સુધી આવી અખંડ રાત્રિ ઓગાડનાર તરફ એમનું હૃદય આજે પહેલું વહેલું લાગણીઓથી ઉછળી રહ્યું હતું. બરાબર 5 વાગ્યે બારણા પર ટકોરો પડ્યો. પોસ્ટમેન હજી આવ્યા ન હતા, પણ આ ટકોરો અલીનો હતો એમ લાગ્યું. પોસ્ટમાસ્ટર ઉઠ્યા. પિતાનું હૃદય પિતાના હૃદયને પીછાને તેમ આજે દોડ્યા. બારણું ખોલ્યું. આવો અલીભાઈ, આ તમારું કાગળ. બારણામાં એક વૃદ્ધ દિન ડોસો લાકડીના ટેકાથી નમી ગયેલો ઊભો હતો. છેલ્લા આંસુની ધાર હજી તેના ગાલ પર તાજી હતી અને ચહેરાની કરસલીમાં કરડાઈના રંગ પણ મનસાઈના પીછી ફરેલી હતી. તેણે પોસ્ટમાસ્ટર સામે જોયું અને પોસ્ટમાસ્ટર જરાક ભડક્યા. ડોસાની આંખોમાં મનુષ્યનું તેજ ન હતું. કોણ સાહેબ? અલી ડોસા. લક્ષ્મીદાસ એક બાજુ સરીને બોલતા બારણા પાસે આવ્યું, પણ પોસ્ટમાસ્ટરે તે તરફ હવે લક્ષ ન આપતા બારણા તરફ જ જોયા કર્યું, પણ ત્યાં તો કોઈ ન લાગ્યું. પોસ્ટમાસ્ટરની આંખ ફાટી ગઈ. બારણામાં હવે કોઈ જ હતું નહીં. એ શું? તે લક્ષ્મીદાસ તરફ ફર્યા. એના સવાલનો જવાબ મળ્યો. હા, અલી ડોસા. કોણ? તમે છો ના? જી, અલી ડોસો તો મરી ગયેલ છે, પણ એનો કાગળ લાવો મારી પાસે. હે, કેદી લક્ષ્મીદાસ? જી, એને તો 3-1 મહિના થઈ ગયા. સામેથી એક પોસ્ટમેન આવતો હતો. તેણે બીજો અર્ધો જવાબ વાળ્યો હતો. પોસ્ટમાસ્ટર દ્વિગ્મૂઢ બની ગયા. હજી મરિયમનો કાગળ ત્યાં બારણામાં પડ્યો હતો. અલીની મૂર્તિ તેની નજર સમક્ષ તરી રહી. લક્ષ્મીદાસે અલી છેલ્લે કેમ મળ્યો હતો તે પણ કહ્યું. પોસ્ટમાસ્ટરના કાનમાં પેલો ટકોરોની નજર સમક્ષ અલીની મૂર્તિ બંને ખડા છે. એમનું મન ભ્રમમાં પડ્યું. મેં અલીને જોયું કે માત્ર શંકા હતી કે લક્ષ્મીદાસ હતો. પાછી રોજનીશી ચાલી. પોલીસ કમિશનર, સુપ્રિન્ટેન્ડન્ટ, લાઇબ્રેરિયન, કારકુન ચપાટાબંધ કાગળ ફેંકે જતો હતો, પણ દરેક કાગળમાં ધડકતું હૃદય હોય તેમ પોસ્ટમાસ્ટર આજે એકી નજરે એ તરફ જોઈ રહ્યા છે. કવર એટલે એક આનું ને પોસ્ટકાર્ડ એટલે 2 પૈસા એ દ્રષ્ટિ ચાલી ગઈ છે. ઠેઠ આફ્રિકાથી કોઈ વિધવાના એકના એક છોકરાનું કાગળ એટલે શું? પોસ્ટમાસ્ટર વધારે ને વધારે ઊંડા ઉતરે છે. મનુષ્ય પોતાની દ્રષ્ટિ છોડી બીજાની દ્રષ્ટિએ જુએ તો અર્ધું જગત શાંત થઈ જાય. તે સાંજે લક્ષ્મીદાસ અને પોસ્ટમાસ્ટર ધીમે પગલે અલીની કબર તરફ જતા હતા. મરિયમનો કાગળ સાથે જ હતો. કબર પર કાગળ મૂકી પોસ્ટમાસ્ટર ને લક્ષ્મીદાસ પાછા વળ્યા. લક્ષ્મીદાસ, આજે સવારે તમે વહેલા આવ્યા કા? જી હા. અને તમે કીધું અલી ડોસા? જી હા. પણ ત્યારે સમજાયું નહીં કે શું? હા, ઠીક નહીં. પોસ્ટમાસ્ટરે ઉતાવળે વાત વાળી દીધી. પોસ્ટ ઓફિસનું આંગણું આવતા પોસ્ટમાસ્ટર લક્ષ્મીદાસથી જુદા પડી વિચાર કરતા અંદર ચાલ્યા ગયા. તેમનું પિતા તરીકેનું હૃદય અલીને ન સમજવા માટે ડંખતું હતું, ને આજે હજી પોતાની દીકરીના સમાચાર ન હતા માટે પાછા સમાચારની ચિંતામાં તે રાત્રે ગાળવાના હતા. આશ્ચર્ય, શંકા અને પશ્ચાતાપના ત્રિવિધ તાપથી તપતા એ પોતાના દીવાનખંડમાં બેઠા ને પાસેની કોલસાની સગડીમાંથી મધુર તાપ આવવા માંડ્યો. શબ્દાર્થ સ્વાધીન અવસ્થા એટલે કે પોતાને નિયમમાં રાખનારી સ્થિતિ. અહીં પોતાના કામ જાતે કરે એવી સ્થિતિ. ડાંગ એટલે કે લાંબી મજબૂત લાકડી. શીમણી કાળી શામળી અહીં અંધારી. કારકુન એટલે ગુમાસ્તો અંગ્રેજીમાં ક્લર્ક પરથી. કોચમેન એટલે કે કોચ ગાડી હાંકનારો. નિષ્ઠુર નિર્દય અને કઠોર. તેતર એટલે કે એક પંખી. ખોમા એટલે કે અહીં બખોલમાં.
कासड़ा के रामपड़ाना घास, अहीं एक प्रकारनु घास। जीवन संध्या, अहीं जीवननी उत्तरावस्था, पाछली उमर। धैर्य एटले धीरज। कारभारी एटले के कारभार करनारो, व्यवस्थापक। सवको सैको एटले के 100 वर्ष। गोल्डस्मिथ એટલે કે એક અંગ્રેજ લેખક। વિલેજ સ્કૂલ માસ્ટર એટલે કે અંગ્રેજ લેખકની કૃતિનું પાત્ર। થાનક એટલે કે સ્થાન, સહાનુભૂતિ એટલે સંભવ। દિલ સોજી કૌતુક બુદ્ધિ એટલે કે કુતૂહલ જાગૃત કરે તેવી બુદ્ધિ। અસંબંધ એટલે કે સંબંધ નહીં એવું। અનુચિત ભટકવું એટલે કે અચાનક ડરી જવું। ગિની સોનાનો એક સિક્કો। દાબડી નાની ડબ્બી। તોલો એટલે કે 10 ગ્રામથી થોડું વધારે વજન। પીછાને એટલે કે ઓળખે સમજે। કરડાઈને એટલે કે કરડાકી કડકાઈ સપ્તાઈને। દ્વિગમૂઢ એટલે કે ચકિત છક। રોજનિશી એટલે દરરોજના કામની નોંધ પોથી। ત્રિવિધ એટલે કે 3 પ્રકારના રૂઢિપ્રયોગ। નસે નસમાં ઉતરી જવું એટલે કે જીવનમાં વણાઈ જવું। મગજ ચસકી જવું, ગાંડા થઈ જવું, મગજ ઠેકાણે ન રહેવું। ક્યાં ભોગવવા એટલે કરેલા કર્મોનું ફળ ભોગવવું। પુરાણ નીકળવું એક વાતના સંદર્ભમાં બીજી વાતો નીકળવી। તપી જવું, ગુસ્સે થવું। આંખ ફાટી જવી અચાનક। અવાચક બની જોઈ રહેવું। આકુળ વ્યાકુળ થવું એટલે કે ખૂબ ગભરાઈ જવું। મન ભ્રમમાં પડવું એટલે કે વહેમ કે શંકા થવી। થેન્ક યુ।